સાધુઓ નથી ગલીએ ગલીએ વી આર ઓલ એજ્યુકેટેડ સાધુ વી ટ્રાવેલ અરાઉન્ડ ધ વર્લ્ડ ન કેવળ તમારી સ્કૂલોમાં પણ કેમ્બ્રિજ ઓક્સફર્ડ ને હાર્વર્ડ ની અંદર લેક્ચર આપનારા સાધુઓ છે માફ કરજો સ્વામીજી અમારાથી તો વિવેક ચૂકાય નહીં જ્ઞાન છે એના પછી વિવેક આવે ને તો એ જ્ઞાન છે એ સાચું બાકી જ્ઞાન છે એ ખોટું યુ આર એજ્યુકેટેડ બટ સેન્સલેસ સ્વામી વિવેકાનંદ છે ને એ વિદેશમાં ગયા હતા અને ધર્મસભા ગજાઈ પણ અભિમાન નહોતું આવ્યું ઓક્સફર્ડમાં માં જવું પ્રવચનો આપવા એ બધું પાકું થઈને થાય પ્રવચન આપીએ એમાં દ્રષ્ટાંત આપણે કોને આપીએ એ બધા એજ્યુકેટેડ હતા નોતન તોય આપવા પડે નરસિંહ મહેતા ઉપર પીએચડી કરીએ ને મીરાબાઈ ઉપર પીએચડી કરીએ ઘણા બધા ભક્તો છે એની ઉપર પીએચડી કરીએ એ બધા હું એજ્યુકેટેડ એની પાસે હું ડિગ્રી હતી નહોતી ને સાહેબ છતાં એની ઉપર પીએચડી કરવું પડે છે અને પીએચડી કર્યા પછી એક નાનું એવું થોથું લખી શકતા નથી એ લોકો જે લખી ગયા છે ને એ આત્મજ્ઞાનની વાત છે એજ્યુકેશન ની વાત નથી પાનબાઈ ભજનો લખા એ બધા આત્મજ્ઞાન ના ભજનો છે તમારું એજ્યુકેશન તમારું એજ્યુકેટેડ થઈને તમને એવું લખી શકો ન લખી શકાય અને વિદેશમાં રખડવું એ એજ્યુકેટેડ હોવાનું પ્રમાણપત્ર નથી અભણ પણ જાય અને વાળા તો તમે કોઈ પણ વિષયમાં પારંગત હોય તો તમને બોલાવે એમાં કોઈ નવી નવીની વાત નથી રહી વાત એજ્યુકેશન એજ્યુકેશનની એજ્યુકેટેડ છો એમ કહેવાની તો ઘણા બધા સાધુઓ છે ને ગિનારમાં મોટી મોટી જોબ છોડીને બધું મૂકીને ત્યાગ કરીને સાધુ થઈ ગયા છે એથી મોટી વાત કરું તો ગોપીચંદને ભરતરી રાજા હતા સાહેબ રાજા જગજાહેર ઇતિહાસ છે એનો બધું છોડીને સાદુ થઈ ગયા તા અને એણે ભિક્ષાવૃત્તિ કરી છે બતાવે છે ગીતે ગીતે આવે છે ને ભિક્ષારે આપો ને મૈયા પીંગડા ભિક્ષાવૃતિ છે ને પોતાનો ગર્વ પોતાની અંદર કઈ અભિમાન હોય ને કે હું કઈક છું એ ગાળવા માટે ભિક્ષાવૃત્તિ છે ભિક્ષાવૃત્તિ એ ભિખારી વેળા નથી એ લોકો ત્યાગ કરીને પછી ભિક્ષાવૃત્તિ કરે છે સંપત્તિ મેળવીને મોજ મોજ મજા કરવા હાટું નહીં અને ભિક્ષા વૃત્તિ કરતા હોય છે ને તો એ પાછું લઈને કોકને ખવડાવી દે આપણો કોઈ વિરોધ નથી હો કોઈ નહીં અમે ભાઈ કારણ કે વિરોધ માટે આમ વ્યક્તિ બુદ્ધિશાળી હોવી જોઈએ સાહેબ એને સમજાવી શકાય બુદ્ધિશાળી ન હોય એને તમે શું સમજાવો કે આમ હોય તમારા વિચારો તમને મુબારક છે ભાઈ આ તો લોકોને ખબર પડે એટલે આપણે બે વાત કરીએ પણ વાત ઉગે નહીં તો તમારો મત તો તમારે રજૂ કરવો જોઈએ હું મારો મત જ રજૂ કરું છું બાકી તમારા જે વિચારો હોય જય ભોલેનાથ